ઓફ વડોદરા. ગુજરાત સરકારે પાસ કરેલ ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટ 2023માં લોકશાહીનો કચ્છર ઘણ વાળી દેવામાં આવ્યો હોવાના આક્ષેપ સાથે વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં એક્ટ 1949ને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી, જેમાં સેનેટ સભ્ય સાથે પૂર્વ વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા. હાલ ગુજરાત સરકારે પસાર કરેલ ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટ 2023 જેમાં લોકશાહીનો કચ્છર ઘાણ વાળી દેવામાં આવ્યો છે, જેથી કોઈ સત્તાધીશોની સામે અવાજ ન ઉઠાવી શકે. વિદ્યાર્થીઓની સેનેટ સિન્ડિકેટની ચૂંટણીએ ઉચ્ચ શિક્ષણની સાથે જોડાયેલા ઘટકોના પોતાની હિત રક્ષા અને યુનિવર્સિટીના વિકાસ માટે જરૂરી છે. આ નવા એક્ટ દ્વારા તેનું નિકંદન કાઢ્યું હોવાથી ગુજરાત સરકારનું આ પગલું હિટલરવાદી ગણાય તેવા આક્ષેપ સાથે કપિલ જોશી સેનેટ મેમ્બરે જણાવ્યું હતું કે 9 ઓક્ટોબર 2023ના રોજ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી એક્ટ 1949ની મૃત્યુતિથિ બની હોવાથી આપણી યુનિવર્સિટીના ઇતિહાસમાં આ તારીખ કાળામાં કાળા દિવસ તરીકે નોંધાશે. હવે યુનિવર્સિટી અંધકાર યુગમાં પ્રવેશ કરશે. આપણે જ્યારે પ્રાર્થના કરીએ ત્યારે વિદ્યાની દેવી સરસ્વતીને કહીએ છીએ કે તમસો માં જ્યોતિર્ગમય, હે માં તું અમને અંધારામાંથી પ્રકાશ તરફ લઈ જા. આ સત્તાધીશોની કુબુદ્ધિને કારણે આપણી યુનિવર્સિટીની ગતિ પ્રકાશથી અંધકાર ભણી આજના દિવસથી શરૂ થઈ રહી છે, જેથી માત્ર સંસ્થાની આ અવદશાથી હું એક સેનેટ મેમ્બર તરીકે વ્યથિત છું, પણ સાથોસાથ હું એ પણ ઉમેરવા માંગુ છું કે પ્રજા અને નવી પેઢી તમારા આ દુષ્કૃત્ય માટે તમને ક્યારેય માફ નહીં કરે, તેમ સેનેટ સભ્ય કપિલ જોશીએ જણાવ્યું હતું. શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં જાગૃત પૂર્વ અને હાલના વિદ્યાર્થીઓ, યુનિવર્સિટીના ઋત્વિક જોશી, ભૂતપૂર્વ સેનેટ સભ્ય વીપી યુજીએસ એફજીએસ નરેન્દ્ર રાવત, સેનેટ સભ્ય ભગવાન દેસાઈ, વિદ્યાર્થી નેતા સહિતના મહાનુભાવો જોડાયા હતા. આજે ધ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી એક્ટ 1949ની એક શ્રદ્ધાંજલિ દેવામાં આવી, કારણ કે આજના દિવસની અંદર મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી દિવસ માટે એક કાળો દિવસ છે. કારણ કે આજે ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટ 2023 આજથી જે અમલમાં મૂકવામાં આવ્યો છે, ત્યારે આપણા જે ભારતની આઝાદીની સાથોસાથ તાલ મિલાવતા આપણા જે મહારાજા, એમને શિક્ષણ પ્રેમીઓ માટે વડોદરા માટ્યો, એને વડોદરામાં બરોડા કોલેજ સ્થાપેલી, ત્યારે આ જે કોલેજ છે વડોદરાની એ વિશ્વવિખ્યાત નામચીન કોલેજ આજે આખા વિશ્વભરમાં છે એ સૌ કોઈ જાણે છે. અને ગૌરવની વાત તો એ હતી કે આ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી જ્યારે 1949ની અંદર બંધારણ પહેલાં આ યુનિવર્સિટીને એક્ટ બનાવવામાં આવ્યો, અને એ એક્ટ બનાવવાવાળા જે કનૈયાલાલ મુનશી, ઉમાશંકર દીક્ષિત જેવા જેટણા સ્વર્ગસ્થ છે, ઉપર છે, એ પણ ઉપરથી રડતા હશે, મહારાજા પણ ઉપરથી રડતા હશે કે આજે મારી યુનિવર્સિટીની શું દશા થઈ રહી છે. ને આજે આ યુનિવર્સિટીનો જે અંધકારમય જે યુગ છે એ આજથી શરૂ થઈ રહ્યો છે, કારણ કે આ ગુજરાતની સરકાર માત્ર ને માત્ર 24/7 એના મગજમાં એક જ વસ્તુ ચાલી રહી છે કે વિદ્યાલયો અને વિદ્યાલયની જગ્યાને કેવી રીતના વેચવો, કેવી રીતે એની જગ્યાઓનો વેપારીકરણ કરવું, એ આ કાયદો લઈ આવીને અને લોકશાહી અને આ જે ગુજરાત જે સરકાર છે, જે સ્વાયત્તતા છે યુનિવર્સિટીઓની, એને ખતમ કરીને એને બતાવી દીધું છે કે આવનારા દિવસોમાં આ ખાનગીકરણ તરફ લઈ જશે અને આ જગ્યાઓને વેચી મારશે, અને આવનારી વડોદરાની પ્રજા અને આવનારી પેઢી આ ગુજરાત સરકારને ક્યારેય માફ નહીં કરે. અને એને આજે વડોદરાનું જે અપમાન કર્યું છે, મહારાજાનું અપમાન કર્યું છે, ભગવાન એને સદબુદ્ધિ આપે, કારણ કે એની કુબુદ્ધિના કારણે જે આવનારી જનરેશનને ભોગવવી પડશે એને ક્યારેય માફ કરવામાં નહીં આવે. એટલે વડોદરાની જનતાને હું કહેવા માગું છું કે તમે યાદ રાખજો અને આવનારા દિવસોમાં આ ધારાસભ્યોને અને આ સરકારને તમે જાકારો આપજો.